ફાઉન્ડેશન વાળાને નહોતા બોલાવ્યા અને અહીંયા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન વાળા કેમ આવ્યા અને કઈ રીતે? જો કડવા પાટીદારની કુળદેવી ઉમિયા માતાજી ઊંઝા એ સર્વોચ્ચ સંસ્થા આપણી છે અને એ સંસ્થામાં બાળક જ્યારથી જન્મે અને મૃત્યુ પામે ત્યાં સુધી એ સંસ્થાનો એ ભાગીદાર અને હકદાર કહેવાય. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જે છે એનું બંધારણ તો આપણે જોઈએ ને, બંધારણનો ડિટેલ અભ્યાસ મેં કર્યો છે. આ બંધારણમાં જુદા જુદી ક્લોઝો મૂકી અને આ બંધારણના પ્રમાણે આ સંસ્થાના કાયમી ટ્રસ્ટીઓ એના માલિક છે અને કાયમી ટ્રસ્ટીઓ એ કેટલાક એમાં પ્રોવિઝન એવું પણ છે, કેટલાક ટ્રસ્ટીઓ તો વંશવાર પરંપરાગત હોય, એના જવાબ પછી એના પરિવારમાંથી આવે, પછી એના પરિવારમાંથી આવે, તો આ સંસ્થા 30 કે 40 જણાની અંગત માલિકીની સંસ્થા છે અને આ કુળદેવીની સંસ્થા નથી એમ એના પ્રમુખ પોતે કહે છે કે આ જગતજનની છે ને બધાની માતા છે. બધાની માતા એટલે જગતજનની એટલે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાની માતા છે. અને હમણાં જે મંદિરનું જે નિર્માણ થઈ રહ્યું એમાં પણ જે પાયાના સ્તંભ લીધા એમાં પણ ફોરેનના ક્રિશ્ચનોના પૈસા લીધા એટલે ક્રિશ્ચનોના હોય તો એનો અર્થ થયો કે આપણી કુળદેવી નથી ને એના પ્રમુખ પોતે પણ કહેરા કે આ કુળદેવી નથી, જગતજનની છે. બીજું, મંદિર જે હોય એ શિલ્પકળા પ્રમાણે હોય અને મંદિરના ગુંબજ અને એનો શિખર હોય અને આપણા ધર્મના અને હિન્દુ શાસ્ત્રો પ્રમાણે શિખર ઉપર બહુ આપણે જવાય નહીં. અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની મંદિરની તમે ડિઝાઇન જોશો તો પણ ખબર પડશે કે આ કાંઈ એફિલ ટાવરને મળતી આવે, કાં બુર્જ ખલીફાનું જે દુબઈમાં મોટું ટાવર છે એને મળતી આવે, કાં પછી દિલ્હીની અંદર કુતુબ મિનાર છે એના પ્રમાણે મળતી આવે. એટલે આસ્થાનો આમાં ભંગ થાય અને આ જો પ્રવાસન ધામ થાય તો પ્રવાસન ધામની જે પણ બીજી એક્ટિવિટી પણ થાય. જૈનોએ જ્યારે સમેત શિખરનું પ્રવાસધામમાં કરવાનો પ્રયત્ન થયો, સરકારે કર્યો, તો દેશભરના જૈનોએ આને વિરોધ કર્યો. આ જો કુળદેવીના મંદિર ઉપર મંદિર નથી અને જો આ મંદિર નું નીચે હોય અને એ મંદિરના શિખર ઉપર આપણે જઈએ તો ભયંકર આપત્તિ કડવા પાટીદાર જ્ઞાતિની થશે એવું મારું સ્પષ્ટ માનવું છે. કુળદેવી ઉમિયા માતાજીના કારણે જ અત્યારે જે દુનિયાભરમાં આપણી પ્રગતિ થઈ છે એ જ માતાએ કરી છે અને એ જ માતાનું જો અપમાન થાય એવા મંદિરો થતા હોય તો આપણી જ્ઞાતિનું ધનવત પતન આવતા દિવસોમાં નીકળી જવાનું નિશ્ચિત છે. કારણ કે આ ધર્મ છે, ધર્મની સાથે જો ખિલવાડ કરવામાં આવે તો એના દુષ્પરિણામો આ ભોગવવા પડે. અને મારી જ્ઞાતિને બચાવવા માટે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનને મેં ઉમિયા માતાજી વાંઢાના કાર્યક્રમમાં તેડાવેલ નહોતા. સમાજને પણ આ બાબતમાં મેં એને સ્પષ્ટ એનો આપણું બંધારણની એની વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની બંધારણની કોપી આપી છે. એનો મુખ્ય ઉદ્દેશ છે નાત જાત અને ધર્મના ભેદ વગર પ્રવૃત્તિ કરવી. તો પછી આપણી કુળદેવીનું મંદિર ન હોય તો કુળદેવીના કાર્યક્રમમાં એને તેડાવાય નહીં એવું મારું સ્પષ્ટ માનવું છે.